નમસ્કાર દર્શક મિત્રો, હું છું કમલેશ મોરબી થી. દોસ્તો, જે આપણે જે જામનગરની જમાવટ કરવા માટે પાછા આવી ગયા છે અને અમે આવ્યા છે આજે આશાપુરા દાલ પકવાન પાસે. તમે જે જોવો છે આ ખંભાળિયાના ગેટ પાસે આપણે દાલ પકવાન આવી ગયા છે, પૂરી પકવાન, અને જે આ લોકો જે બનાવે છે ભજીયા પકવાન, જેની અંદર પૂરીની અંદર ભજીયા નાખીને અને સલાડ હોય, કોબીજનું સલાડ અને મરચા, અને એ બધું ભેગું કરીને ભાઈ જે જામનગરની મોજ કરવાની હોય, ભજીયા નાખીને પછી ખાવાની જે મજા આવે. જામનગર યાર એ લોકો ટેસ્ટ, મેં તમને કીધું ને કે જામનગરના બધા અલગ અલગ, બધી જગ્યાએ અલગ અલગ ટેસ્ટ આવતા હોય છે. જે નોખા અલગ અલગ જે મજા આવે ખાવાની એ વાત જ નથી થાય એમ. અને આ જામનગરના પૂરી ભજીયા, જે ભજીયા અને પૂરી, અને એ લોકો કચુંબરનો બહુ ઉપયોગ કરતા હોય છે, જે સલાડનો, પપૈયાનું હોય છે, પપૈયાનું સલાડની અંદર એ લોકો જે ભાઈ નાખીને જે ટેસ્ટ આવે ને, આજે આપણે દાલ પકવાનનો ટેસ્ટ કરશું. દાલ પકવાનનું કામકાજ છે ભાઈ એક નંબર, સ્પાઇસી છે. તીખું તમારે જો ખાવું હોય તો અહીંયા ખંભાળિયાના ગેટ પાસે દાલ પકવાન ખાવા માટે ચોક્કસ પહોંચી જ જાજો. અને દાલ પકવાનનું ભાઈ કામ એ બહુ જ મસ્ત છે. જામનગર એટલે જામનગર, જમાવટનું જામનગરની અંદર મજા આવી ગઈ મને નાસ્તો કરવાની અંદર. તો આ લોકોનું કામકાજ દાલ પકવાનનું બહુ સારું હતું, મને તો ખૂબ જ મજા આવી. અને હવે આ તમને અમે બતાવશું એ લોકો જે દાળ કેવી રીતના બનાવે છે અને એનું સબ્જી કેવી રીતના બનતી હોય છે. તમે જે જોવો છો આમની આ જગ્યા ઉપર જે પૂરી બનાવતા હોય, ભજીયા ને ઘણી બધી વેરાયટી અંદર હતી આ લોકોની એક જ દુકાનની અંદર. સારું દોસ્તો, હવે તમે જોતા રહ્યો. આપણે આવી જ રીતના બીજા વિડીયોની અંદર પણ મળશું. ત્યાં લગીને અમારી કમલેશ મોદી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરજો અને આવી જ રીતના બીજા વિડીયો જોતા રહેજો. જય માતાજી એન્ડ જય મોગલ.